नमस्कार विद्यार्थी मित्रों, तो फरी एक वार स्वागत है तमारू आईपीएस ई लर्निंग प्रोग्राम में। बाळ मित्रों, गया लेक्चर में आपणे प्रकरण बे कॉम्प्यूटरना मुख्य भागों विषे भणी गया अने स्वाध्यायनी पूर्ति पण करी लीधी छे। तो मने आशा छे के तमे स्वाध्यायनी पूर्ति करी लीधी हशे। तो आजे आपणे वात करवानी छे प्रकरण त्रण कॉम्प्यूटरना गौण भागों। तो पहला आपणे शुं भण्या हता, कॉम्प्यूटरना मुख्य भागो। मुख्य एटले महत्वना, के जेना वगर आपणे कॉम्प्यूटरमां काम करी शकीए नहीं। चार भाग हता मुख्य भाग, कीबोर्ड, मॉनिटर, सीपीयू अने माउस। तो अहींया आपणे कोनी वात करवानी छे, कॉम्प्यूटरना गौण भागो। गौण भागो एटले शुं? तो के वधाराना भाग। तो कॉम्प्यूटर साथे जे वधाराना भाग जोड़वामां आवे छे एने कॉम्प्यूटरना गौण भागो कहेवामां आवे छे। ए महत्वना होता नथी, कदाच तमारे कॉम्प्यूटरमां कोई कार्य करवू होय तो गौण भागोनो अमुक समय ज उपयोग करवामां आवे छे। जेम के छापवा माटे प्रिंटर, पछी गीत सांभळवा माटे स्पीकर, पछी माहितीनो संग्रह करवा माटे पेन ड्राइव, पछी हार्ड डिस्क छे, बराबर छे। तो आ बधा कॉम्प्यूटरना गौण भागो छे। तो अहींया तमने व्याख्या खबर पड़ी गई कि कॉम्प्यूटर साथे जोड़वामां आवता वधाराना भागोने कॉम्प्यूटरना गौण भागो कहेवाना छे, जेना विशे आजे आपणे समझ मेळवानी छे। बधानुं ध्यान बोर्ड उपर। पाना नंबर 12, पाठ 3, कॉम्प्यूटरना गौण भागो। जो नीचे कॉम्प्यूटरना गौण भागों, एमां पहेलो पॉइंट शुं छे? कॉम्प्यूटर ने तेना मुख्य भागों सिवाय वधाराना गौण भागों पण होय छे। मैं तमने कीधुं एम के कॉम्प्यूटरना मुख्य भाग छे चार, अने एना सिवायना गौण भाग कोने कहेवाय? तो के वधाराना जेटला भाग छे ए कॉम्प्यूटरना गौण भाग। तो जे मुख्य भाग होय छे एम गौण भागों पण होय छे। बीजो पॉइंट जुओ, कॉम्प्यूटर साथे जोड़ी शकाता वधाराना भागोने कॉम्प्यूटरना गौण भागो कहे छे। मैं हमणां तमने व्याख्या समझावी के कॉम्प्यूटरना गौण भागो एटले शुं? तो के कॉम्प्यूटर साथे जोड़ी शकाता वधाराना भागोने कॉम्प्यूटरना गौण भागो कहे छे। त्रीजो पॉइंट, कॉम्प्यूटर साथे गौण भागोने जोड़ीने विविध प्रकारनी कामगीरी करी शकाय छे। मैं तमने समझाव्युं एम કે ભાઈ કોમ્પ્યુટર સાથે તમે સ્પીકર જોડો તો ગીત સાંભળી શકાય છે, પછી પ્રિન્ટરને જોડો તો ગમે તે ચિત્ર કે માહિતી છાપી શકાય છે, પછી સીડી ડીવીડી હોય તો એમાં માહિતીનો સંગ્રહ કરી શકાય છે, એવી રીતે પેન ડ્રાઈવમાં માહિતીનો સંગ્રહ કરી શકાય છે। તો ચાલો હવે આપણે કોમ્પ્યુટરના ગૌણ ભાગો જોશું। એમાં જુઓ, છેલ્લો પોઈન્ટ આપેલો છે, કોમ્પ્યુટરના ગૌણ ભાગો નીચે મુજબ છે। જુઓ, પેલું શું છે? પ્રિન્ટર, બીજું છે સ્કેનર, ત્રીજું છે સ્પીકર, ચોથું છે હાર્ડ ડિસ્ક, પાંચમું છે સીડી ડીવીડી। સીડી પણ અલગ હોય છે અને ડીવીડી પણ અલગ હોય છે। સીડીમાં માહિતીનો સંગ્રહ ઓછો થાય, ડીવીડીમાં ઝાઝો થાય। છઠ્ઠું છે પેન ડ્રાઈવ। તો આ હતા કોમ્પ્યુટરના ગૌણ ભાગો। હવે એના વિશે આપણે થોડીક ટૂંકમાં માહિતી મેળવીશું। તો બાજુના પેજ ઉપર આવો, પાના નંબર 13, એમાં પહેલું શું આપેલું છે? પ્રિન્ટર। બધાએ જોયું છે ને પ્રિન્ટર? પ્રિન્ટરનો ઉપયોગ શું થાય? તો ગમે તે માહિતી કે ચિત્રને છાપવા માટે, બરોબર છે? જુઓ, એમાં પહેલો પોઈન્ટ જુઓ, કોમ્પ્યુટરમાં રહેલી માહિતીને છાપવા માટે પ્રિન્ટરનો ઉપયોગ કરવામાં આવે છે। તમે કોમ્પ્યુટરમાં જે પણ કાંઈ લખો છો, એ માની લો કે તમે મારા પરિચય વિશે લખો છો, બરાબર છે? કોમ્પ્યુટરમાં હવે તમને એમ થાય કે મારે આને મારી પાસે જ રાખવું છે, પ્રિન્ટ કરીને કાગળ તરીકે, બરાબર? તો એ કોમ્પ્યુટરમાં તમે જે મારો પરિચય લખ્યો છે એને તમે શું કરશો કે પ્રિન્ટર વડે છાપીને એક કાગળ બહાર આવશે, બરાબર છે? જે તમને ચિત્રમાં દેખાય છે, જુઓ આવે છે ને કાગળ બહાર, હા? તો એવી રીતે તમે પ્રિન્ટર વડે પ્રિન્ટ કરશો એટલે તમારે તમે લખેલો મારો પરિચય લખાઈને છાપાઈને બહાર આવશે। તો એનો મતલબ શું છે કે કોમ્પ્યુટરમાં રહેલી ગમે તે માહિતી હોય કે ચિત્ર હોય, ગમે તે છાપવા માટે પ્રિન્ટરનો ઉપયોગ કરવામાં આવે છે, અને પછી જે છાપેલું કાગળ હોય છે એ આપણને પ્રિન્ટર દ્વારા બહાર નીકળે છે।
तो कॉम्प्यूटर में रहेली माहिती ने छापवा माटे प्रिंटर नो उपयोग करवामां आवे छे। बीजो पॉइंट तेना वड़े लखाण अने चित्र ने छापी शकाय छे। मे तमने कीधुं एम गमे ते लखाण गमे ते माहिती गमे ते चित्र जे पण काई छापवुं होय ए तमे प्रिंटर में छापी शको छो। त्रीजु छे हाल बजार में ब्लेक एंड व्हाइट अने कलर एम बे प्रकारना प्रिंटर उपलब्ध छे। तो तमने चित्र में देखाय छे ब्लेक एंड व्हाइट प्रिंटर अने कलर प्रिंटर। पछीनो पण जुओ तेना वडे लखाण के चित्र बे प्रकारे छापी शकाय छे। बराबर, पहेलू शू छे ब्लेक एंड व्हाइट प्रिंटर थी पण तमे लखाण के चित्र छापी शको छो अने कलर प्रिंटर थी पण तमे लखाण के चित्र छापी शको छो। अने छेलो पण शू छे तेनो वायर सीपीयू साथे जोड़ायेलो होय छे। एटले के जे प्रिंटर नो वायर छे ए कोना साथे जोड़वामां आवे छे तो के सीपीयू साथे। आपणे सीपीयू विशे भणी गया। बराबर, तो आ ब्लेक एंड व्हाइट प्रिंटर अने कलर प्रिंटर में फेर शू छे? तमे माहिती छापी शको छो बन्ने मां, पण फेर शू छे? तो के ब्लेक एंड व्हाइट प्रिंटर छे एमां काळा अने सफेद ए बे ज कलरनो उपयोग करीने आपणे माहिती छापी शकीए छीए। एटले के सफेद कागळमां ब्लेक कलरनी माहिती एटले काळा कलरना शब्दो ज आपणे छापी शकीए छीए। ब्लेक एंड व्हाइट प्रिंटर एटले काळा अने सफेद कलरनो ज उपयोग थाय छे। बराबर, पण कलर प्रिंटरमां शुं छे के तमे रंगबेरंगी चित्रो छापी शको छो। रंगबेरंगी तमारे जे पण काई छापवुं होय, लाल कलरनो प्रिंट करवो होय, गुलाबी पीळो केसरी, बराबर छे, आवी रीते अलग अलग रंगबेरंगी कलरथी तमारे जे पण काई माहिती के चित्रो छापवा होय ए तमे कलर प्रिंटरमां छापी शको छो। पण ब्लेक एंड व्हाइट प्रिंटरमां कलर आवता नथी, एमां फक्त काळो अने सफेद बे ज कलर आवे छे। एटला माटे शुं कहेવાય ને ब्लेक एंड व्हाइट प्रिंटर। अने जो तमारे रंगबेरंगी कलर थी जे पण काई प्रिंट करवू होय तो तमारे कलर प्रिंटर में छापवानू। बराबर छे, तो अहींया ब्लेक एंड व्हाइट प्रिंटर अने कलर प्रिंटर नी खबर पड़ी गई ने के ब्लेक एंड व्हाइट प्रिंटर में फक्त काळा अने सफेद कलर नो ज उपयोग थाय, के एक सफेद कागळ उपर फक्त काळा कलर ना अक्षर ज छपाय छे। परंतु कलर प्रिंटर में शुं थाय तो के रंगबेरंगी चित्रो छापी शकाय छे, पछी रंगबेरंगी माहिती पण तमे लई शको छो, एवी रीते कलर प्रिंटर नो उपयोग थाय छे। तमारे याद राखवानुं छे के कया बे प्रिंटर छे जेमां आपणे लखाण अने चित्र छापी शकीए छीए, ब्लेक एंड व्हाइट प्रिंटर अने कलर प्रिंटर। तो प्रिंटर विशे माहिती मळी गई ने सरस मजानी। હવે વાત કરીએ આપણે સ્કેનરની। નીચે જુઓ સ્કેનરની, તો એમાં પહેલો પોઈન્ટ શું છે? ફોટોગ્રાફ કે માહિતીને સીધી જ કોમ્પ્યુટરમાં દાખલ કરવા માટે સ્કેનરનો ઉપયોગ કરવામાં આવે છે। બરાબર, ગમે તે ફોટો હોય કે માહિતી હોય એને તમારે સીધી જ કોમ્પ્યુટરમાં જવા દેવી છે, એટલે કે કોમ્પ્યુટરમાં તમારે લખવું નથી પરંતુ સીધું જ સ્કેન કરવું છે। તમારા હાથમાં જે પણ કાંઈ કાગળ હોય, ચિત્ર હોય, માહિતી લખેલી હોય એ તમારે સીધી જ કોમ્પ્યુટરમાં જવા દેવી હોય તો એના માટે કોનો ઉપયોગ કરવામાં આવે છે? સ્કેનરનો। બીજો પોઈન્ટ જુઓ, તેના વડે ફોટોગ્રાફ કે માહિતીને કોમ્પ્યુટરમાં દાખલ કરવાને સ્કેનિંગ પ્રક્રિયા કહે છે। તમારા હાથમાં ગમે તે ફોટો હોય કે માહિતી હોય એને તમારે સીધી કોમ્પ્યુટરમાં દાખલ કરવી હોય તો એ સ્કેનર વડે થાય, તો એ પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? સ્કેનિંગ। તમારે યાદ રાખવાનું છે કે તેના વડે ફોટોગ્રાફ કે માહિતીને કોમ્પ્યુટરમાં દાખલ કરવાને સ્કેનિંગની પ્રક્રિયા કહેવામાં આવે છે। ત્રીજો પોઈન્ટ, તેમાં ફોટોગ્રાફ કે માહિતી ધરાવતા કાગળને કાચની તકતી ઉપર મૂકવામાં આવે છે। બરાબર છે, હમણાં આપણે પાછળ ચિત્રમાં જોઈએ એટલે હું તમને સમજાવું, એની પહેલાં તમે ચોથો પોઈન્ટ જોઈ લ્યો કે તેનો વાયર સીપીયુ સાથે જોડાયેલો હોય છે। સ્કેનરને કોની સાથે જોડવામાં આવે છે? તો કે સીપીયુ સાથે। જુઓ પાછળના પેજ ઉપર પાના નંબર 14, સ્કેનરના બે પ્રકાર છે, હેન્ડ હેલ્ડ સ્કેનર અને ફ્લેટ બેડ સ્કેનર। બરાબર છે, તો હવે પહેલું શું આપેલું છે? હેન્ડ હેલ્ડ સ્કેનર। તો હેન્ડ હેલ્ડ સ્કેનર એટલે શું? તો કે હાથમાં પકડી શકાય તેવું સ્કેનર। તો એનો ઉપયોગ શું છે કે તમે ગમે તે ફોટો કે ચિત્ર
કે ગમે તે માહિતી હોય એ તમે હેન્ડહેલ્ડ સ્કેનર દ્વારા એ ફોટો કે ચિત્ર ઉપર તમે મૂકીને એ માહિતી હોય એ હેન્ડહેલ્ડ સ્કેનરમાં તમે સ્કેન કરી શકો છો, એટલે કે જે પણ કંઈ માહિતી હોય એ હેન્ડહેલ્ડ સ્કેનર હોય એમાં સંગ્રહ થઈ જાય છે. જુઓ, તમને એમાં હેન્ડહેલ્ડ સ્કેનરમાં બારકોડ સ્કેનરનું ચિત્ર આપ્યું છે, જુઓ છે ને. એમાં બારકોડ સ્કેનર એટલે શું, તો કે તમે ગમે તે પ્રોડક્ટ્સ ખરીદવા જાઓ એમાં જોજો, નીચે પાછળની સાઈડ કાળા અને સફેદ કલરની પટ્ટી આપેલી હોય છે, એમાં અલગ અલગ સંખ્યા એટલે કે કોડ લખેલો હોય છે, બરાબર. તો એમાં જે અંદર રહેલી માહિતી હોય છે એ કોણ સ્કેન કરી લે, એટલે કે કોણ સંગ્રહી લે છે, તો કે બારકોડ સ્કેનર. અને હેન્ડહેલ્ડ સ્કેનર અલગ આવે છે, એ તમે ફોનમાં જોઈ લેજો ઘરે બેઠા, બરાબર છે. કે હેન્ડહેલ્ડ સ્કેનરનો ઉપયોગ શું, તો તમે કોઈ પણ બિલ બનાવવું હોય તો એમાં હેન્ડહેલ્ડ સ્કેનરનો ઉપયોગ થાય છે. અને કોઈ પણ ફોટોગ્રાફ કે ચિત્ર ઉપર તમે એ સ્કેનરને ફેરવીને એમાં માહિતીનો સંગ્રહ કરી શકો છો, એટલે કે સ્કેન કરી શકો છો ગમે તે ફોટો કે ચિત્રને, બરાબર. પછી ફ્લેટ બેડ સ્કેનર એટલે શું, તો ફ્લેટ બેડ સ્કેનર ઝેરોક્સ મશીન જેવું હોય છે. જુઓ, બાજુમાં તમને જે સ્કેનર દેખાય છે એ ફ્લેટ બેડ સ્કેનર છે. તો એ કેવું હોય છે, હમણાં આપણે આગળ જોયું કે તેમાં ફોટોગ્રાફ કે માહિતી ધરાવતા કાગળને કાચની તકતી ઉપર મૂકવામાં આવે છે. તો જુઓ, તમે જે ઢાંકણ ખોલેલું છે ને ફ્લેટ બેડ સ્કેનરમાં, એમાં અંદર કાચની તકતી હોય છે. કાચની તકતી એટલે સપાટી, જે ચિત્ર તમને દેખાય છે ને એની નીચે કાચની સપાટી હોય છે. તો એ કાચની સપાટી ઉપર આ ચિત્ર કે ગમે તે માહિતીને મૂકવામાં આવે છે, પછી ઢાંકણું બંધ કરી દેવામાં આવે છે અને પછી એ સ્કેન થઈને બહાર નીકળે છે, બરાબર છે. એટલે કે જે તમે કાગળ કે ચિત્ર મૂકેલું હોય એ પછી બહાર આવી જાય છે અને કોમ્પ્યુટરમાં એ સ્કેન થઈ જાય છે. તો અહીંયા ફ્લેટ બેડ સ્કેનર કેવું છે, ઝેરોક્સ મશીન જેવું, જેમાં કાચની તકતી ઉપર તમે ફોટોગ્રાફ્સ કે ગમે તે લખાણને મૂકી શકો છો અને કોમ્પ્યુટરમાં સ્કેન કરી શકો છો. તો અહીંયા તમને હેન્ડહેલ્ડ સ્કેનર એટલે હાથમાં પકડાય તેવું સ્કેનર, અને ફ્લેટ બેડ સ્કેનર એટલે કે જે ઝેરોક્સ મશીન જેવું હોય છે એને હાથમાં પકડવાનું હોતું નથી, બરાબર છે. પછી ત્રીજું છે સ્પીકર. તો એમાં જુઓ, પહેલો પોઈન્ટ, કોમ્પ્યુટરમાંથી અવાજ સાંભળવા માટે સ્પીકરનો ઉપયોગ કરવામાં આવે છે. કોમ્પ્યુટરમાંથી અવાજ સાંભળવો હોય, ગમે તે ગીત સાંભળવા હોય કે કોઈનું રેકોર્ડિંગ સાંભળવું હોય, વિડીયો સાંભળવો હોય, તો એના માટે શેનો ઉપયોગ કરવામાં આવે, સ્પીકરનો. તમને જુઓ, અહીંયા ત્રણ અલગ અલગ પ્રકારના સ્પીકર આપેલા છે. ટૂંકમાં સ્પીકરનો ઉપયોગ શું, તો કે અવાજ સાંભળવા માટે. બીજો પોઈન્ટ, તેના ઉપરના ભાગમાં જુદા જુદા બટન્સ આવેલા છે. તમે જુઓ કે અવાજ વધારવા માટે, ઘટાડવા માટે અલગ અલગ બટન્સ આવેલા હોય છે સ્પીકરમાં, બરાબર. પછી ત્રીજો પોઈન્ટ, તેના ઉપર સ્પીકરને ચાલુ કે બંધ કરવા માટેના તેમજ અવાજ વધારવા કે ઘટાડવા માટેના બટન્સ આવેલા હોય છે. એટલે કે સ્પીકરને ચાલુ કરવા માટેનું બટન હોય છે, સ્પીકરને બંધ કરવા માટેનું બટન હોય છે, પછી સ્પીકરમાં તમારે વધારે અવાજ કરવો હોય તો, ઓછો અવાજ કરવો હોય તો એના માટેના બટન્સ પણ તમને આપેલા હોય છે. પછીનો પોઈન્ટ શું છે, તેનો આકાર ચોરસ કે લંબચોરસ હોય છે. મને આશા છે કે તમે સ્પીકર તો બધાએ જોયા જ હશે, ચોરસ અથવા લંબચોરસ સ્પીકર જોવા મળે છે, બરાબર છે. તમે ચિત્રમાં જોઈ શકો છો, પેલું લંબચોરસ જેવું છે, બીજું થોડુંક ચોરસ જેવું છે, અને ત્રીજું જુઓ આટલા નાના નાના સ્પીકર છે. ટૂંકમાં સ્પીકર ચોરસ કે લંબચોરસ જોવા મળે છે. પછીનો પોઈન્ટ, તેનો વાયર સીપીયુ સાથે જોડાયેલો હોય છે. સ્પીકર કોની સાથે જોડાયેલું હોય છે, તો કે સીપીયુ સાથે. અને છેલ્લો પોઈન્ટ, હાલ બજારમાં અનેક પ્રકારના સ્પીકર ઉપલબ્ધ છે, બરાબર. બજારમાં ગમે તે પ્રકારના સ્પીકર ઉપલબ્ધ કરવામાં આવે છે, બરાબર છે. તો બાળ મિત્રો, અહીંયા આપણે કોમ્પ્યુટરના ગૌણ ભાગોમાં પ્રિન્ટર, સ્કેનર અને સ્પીકર વિશે આજે માહિતી મેળવી, કે પ્રિન્ટરનો ઉપયોગ ગમે તે માહિતી કે લખાણ છાપવા માટે થાય છે, બરાબર છે. એટલે કે કોમ્પ્યુટરમાં જે પણ કાંઈ લખેલું છે, જે પણ કાંઈ ચિત્ર છે, એને તમે પ્રિન્ટર વડે છાપીને આપણે બહાર એ લઈ શકીએ છીએ. પછી શું વાત કરી, તો કે સ્કેનરની. તો સ્કેનરનો ઉપયોગ શું છે, કે કોમ્પ્યુટરમાં ગમે તે માહિતી કે ચિત્ર સીધું તમારે દાખલ કરવું હોય તો એના માટે સ્કેનરનો ઉપયોગ કરવામાં આવે છે. જેમ કે આપણે જોયું હેન્ડહેલ્ડ સ્કેનર અને ફ્લેટ બેડ સ્કેનર. અને પછી વાત કરીએ આપણે સ્પીકરની, બરાબર. તો સ્પીકરનો ઉપયોગ શું છે, અવાજ સાંભળવા માટે. એમાં અલગ અલગ બટન્સ આવેલા હોય છે, સ્પીકરને ચાલુ કરવું, બંધ કરવું,
अवाज वधारो घटाड़ो एवी रीते बटन्स आवेला होय छे। तो अहींया आपणे आटलू ज राखीए छीए कि कॉम्प्यूटरना आज आपणे त्रण गौण भाग भण्या, बराबर छे, याद रही गया ने बधाने, स्पीकर, स्केनर अने प्रिंटर। तो हवे आपणे आगळना लेक्चरमां आगळना गौण भागो विशे भणीशुं। त्यां सुधी आजे आपणे जेटलू समझ्या એટલું તમારે યાદ રાખવાનું છે, બરોબર છે। ઘરે રહો અને સ્વસ્થ રહો।